ચલો ડિયર, જોઈ લઈએ કે ભાઈ કેવા પ્રકારના સ્તંભ જે છે એ ડાયપોલ ને રિલેટેડ પૂછાઈ શકે છે. બહુ ઓછા સ્તંભ જે છે એ પૂછાય છે દીકરાઓ ડાયપોલ ને રિલેટેડ, એટલે બહુ વધારે પડતા સ્તંભ જે છે મેં અહીંયા બનાવેલા નથી. જે બે નોર્મલી સ્તંભ મેં અહીંયા લીધેલા છે કે જે તમે મૂકશો એટલે આ ઇઝી જે છે એ આરામથી તમને એનો આન્સર મળી જશે, કેમ કે ટોર્ક ને રિલેટેડ બહુ બધા સ્તંભ પૂછાતા નથી. ડાયપોલ ને 5×10⁴ ન્યૂટન પર કુલંબ ના સમાન વિદ્યુત ક્ષેત્રમાં, વિદ્યુત ક્ષેત્ર ઈનું મૂલ્ય તમને આપેલું છે 5×10⁴ ન્યૂટન પર કુલંબ, 30 ડિગ્રી ખૂણે ગોઠવતા. કેટલા ડિગ્રી? તો આ બંને વચ્ચેનો ખૂણો જે છે એ 30 ડિગ્રી નો છે. તો ઉદભવતું ટોર્ક જણાવો. તો સમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ ને મૂકતા ઉદભવતું ટોર્ક P E sin θ પરથી શોધી શકાય. ઓકે, ચલો. તો P ની વેલ્યુ છે 4×10⁻¹. E ની વેલ્યુ છે 5×10⁴ અને sin 30 ની વેલ્યુ કેટલી આવે? ફટાફટ વિચારો. ચલો, તો sin 30 ડિગ્રી જે છે એની વેલ્યુ આવશે દીકરાઓ 1/2. તો 4×10⁻¹ × 5×10⁴ × 1/2. તો 2×2=4, તો કેન્સલ, 5×2=10. ઓકે, તો 10⁴ અને 1×10⁹ હજુ પ્લસ એડ કરો એટલે 5 થઈ ગઈ. આ 10⁻¹ તો કેટલી વધે? 10⁻⁴ જેટલું વધે. એકમ બોલો, ન્યૂટન ઇન્ટુ મીટર. એકમ શું આવશે? ન્યૂટન ઇન્ટુ મીટર. તો તમને અહીંયા જે ટોર્ક મળશે પહેલા કિસ્સામાં એ કેટલું મળશે? 10⁻⁴ ન્યૂટન ઇન્ટુ મીટર જેટલું. ઓકે, ચલો હવે બીજો કિસ્સો જોઈએ અને એમાં કેટલું ટોર્ક ઉદભવે છે એના વિશેની વાત કરીએ. તો હવે તમને એવું કીધેલું છે કે ડાયપોલ પરનો વિદ્યુત ભાર તમને આપેલો છે. જુઓ, તો ડાયપોલ પરનો વિદ્યુત ભાર વિશેની વાત કરીએ આપણે કે Q+ અને Q- બંનેની વેલ્યુ 1/3×10⁻¹ કુલંબ આપેલી છે, જે એકબીજાથી કેટલા સેન્ટીમીટરના અંતરે છે? 2 સેન્ટીમીટરના અંતરે છે. તો ડાયપોલમાં બે વિદ્યુત ભારોનું વચ્ચેનું અંતર એટલે 2A વડે દર્શાવાય, જે કેટલું છે? 2 સેન્ટીમીટર જેટલું છે. એટલે શું લખાય? 2×10⁻²⁰ મીટર થશે. મેં દીકરાઓ એક વસ્તુ તમને પહેલા પણ કીધેલી હતી, હંમેશા આપણે કોઈ પણ દાખલો ગમે ત્યારે ગણીએ ત્યારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, તમારે જે છે હંમેશા ને માટે જ ફરજિયાત બધા જ એકમો જે છે એને SI એકમ પદ્ધતિમાં જ ફેરવી નાખવાના. પછી જવાબ આપણું CGS એકમ પદ્ધતિમાં હોય કદાચ MCQમાં, તો SI માંથી છેલ્લે જે જવાબ આવે એને CGS માં કન્વર્ટ કરી દેવાનો. પણ પેલા બધા એકમો જે છે બધી જે ભૌતિક રાશિઓ છે એને સામા દર્શાવી દેવાની. તો બધી જ ભૌતિક રાશિઓ જે છે એને પેલા તમારે દર્શાવી દેવાની આપણી જે SI એકમ પદ્ધતિની સિસ્ટમો છે એમાં. ઓકે, ચલો. હવે છે કે ભાઈ સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો એના ઉપર લાગતું જે ટોર્ક છે એ ટોર્ક ની વાત કરીએ. તો સમાન વિદ્યુત ક્ષેત્ર કેટલું છે? તો વિદ્યુત ક્ષેત્ર E બરાબર છે 3×10⁷ ન્યૂટન પર કુલંબ, એટલા એકમમાં જ છે, ફેરવવાની કોઈ જરૂર નથી. ટોર્ક ની વેલ્યુ લાવી છે તો ટોર્ક tau બરાબર શું લખાય? P×E sin θ. હવે મહત્તમ ક્યારે મળે? તો ટોર્ક મહત્તમ માટેની જે કન્ડિશન છે એ દીકરાઓ આપણે એની થિયરીમાં જોઈ ગયા હતા કે ટોર્ક ની વેલ્યુ મહત્તમ મળે જયારે sin θ ની જે વેલ્યુ છે એ 1 હોય ત્યારે, અને sin θ ની વેલ્યુ 1 ક્યારે જાય? ત્યારે θ 90 ડિગ્રી હોય. તો મહત્તમ જોઈએ છે તો આની વેલ્યુ મહત્તમ મળવી જોઈએ. તો આપણને ટોર્ક tau બરાબર શું મળશે? ફક્ત PE, અને PE ની વેલ્યુ શું થશે? 2A×Q×E. તો 2A ની વેલ્યુ કેટલી છે? 2×10⁻². Q ની વેલ્યુ કેટલી છે? 1/3×10⁻¹. અને E ની વેલ્યુ કેટલી છે? 3×10⁻±7. તો આ 3 કેન્સલ, −7 + 7 કેન્સલ. તો ફાઈનલ આન્સર આવી ગયો ટોર્ક નો 2×10⁻²⁰ ન્યૂટન ઇન્ટુ મીટર. તો આમાં નોર્મલ ક્વેશ્ચન જે છે એ જ તમારા ટોર્ક ને રિલેટેડ પૂછાય છે, કોઈ એવો તમારો હાર્ડ ક્વેશ્ચન પૂછાતો
નથી. ઓકે, તો અહીંયા જે છે એ આપણે ટોટ ને રિલેટેડ આપણું જે સેશન છે એ કરીએ પૂરું. તો આજનું જે સેશન છે દીકરાઓ પૂરું થઈ છે આપણું. સો બાય બાય, ટેક કેર, સી યુ સૂન, સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ફરી પાછા મળીએ વહેલી તકે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.